ખેડૂતોનું આંદોલન આજે નવમા દિવસે પણ યથાવત છે। નવા કૃષિ કાયદા વિરુદ્ધ પ્રદર્શન કરી રહેલા ખેડૂતો અને સરકાર વચ્ચે ગુરુવારે ચોથા રાઉન્ડની વાતચીત થઈ હતી। સરકારે વાતચીતને અસરકારક ગણાવી છે, જો કે ખેડૂતોનું પ્રદર્શન યથાવત છે। આ તરફ ખેડૂતોએ સિંધુ બોર્ડર પર પણ વિરોધ પ્રદર્શન કર્યો છે। ખેડૂત આંદોલનના પગલે ગાઝીપુર બોર્ડર બંધ કરાય છે। ખેડૂતોએ માંગ ન સ્વીકારાય ત્યાં સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે। સરકાર સાથે આગામી તબક્કાની વાતચીતને લઈને પણ 11 કલાકે ખેડૂતોની મહાબેઠક મળશે। આવતીકાલે સરકાર ખેડૂતોની બેઠક મળવાની છે। સરકાર સાથે ચોથા તબક્કાની બેઠક લગભગ 7.5 કલાક સુધી ચાલી હતી। બેઠક બાદ કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમરે કહ્યું કે સરકારે ખેડૂતોની વાત ધ્યાનથી સાંભળી છે। 5 ડિસેમ્બરે આગામી રાઉન્ડની વાતચીત થશે। અને આ બાજુ ખેડૂતોએ કહ્યું છે કે સમાધાન ન નીકળે ત્યાં સુધી આંદોલન તો ચાલુ જ રહેશે। તો ખેડૂતો અને સરકારની જે બેઠક છે, વારંવારની જે આમંત્રણાઓ છે તે નિષ્ફળ નીવડી રહી છે। જોકે સરકાર કહી રહી છે કે સકારાત્મક દિશામાં તેઓ આગળ વધી રહ્યા છે। સરકાર જે મુદ્દાઓ ટાંકીને કહી રહી છે તે ખેડૂતો માનવા માટે તૈયાર નથી। તેઓ એ વાત પર પણ અડગ છે કે જે કૃષિ કાયદો નવું બિલ પાસ કરવામાં આવ્યું છે, જે 3 મુદ્દાઓ છે તેને પાછા લેવામાં આવે, જોવાનું રહેશે। હવે આગળના તબક્કાની જે વાતચીત થવાની છે તેમાં શું નિર્ણય લે છે, કારણ કે ગઈકાલે 7 કલાકથી વધુ આ બેઠક ચાલી હતી પરંતુ કોઈ નિવેડો તેમાંથી નીકળ્યો ન હતો। તો આજે ગુજરાતમાં કોંગ્રેસના ધરણા, દિલ્હીના ખેડૂત આંદોલનના સમર્થનમાં ધરણા, ગુજરાતના તમામ જિલ્લા મથકે ધરણા, કૃષિ બિલના વિરોધમાં તમામ જિલ્લામાં ધરણા છે। પંજાબ અને હરિયાણાના ખેડૂતો દ્વારા દિલ્હીમાં થઈ રહેલા આંદોલનને ગુજરાત કોંગ્રેસનું સમર્થન છે। કૃષિ બિલના વિરોધમાં તમામ જિલ્લામાં ધરણા કરશે ભાજપ સરકારના ખેડૂત વિરોધી કાળા કાયદા વિરુદ્ધ ગુજરાતના તમામ જિલ્લાઓમાં હલ્લાબોલ। 4 ડિસેમ્બર શુક્રવારના રોજ જગતના તાત ખેડૂતોને ખત્મ કરવા ભાજપ સરકારે પસાર કરેલા કાળા કાયદા વિરુદ્ધ અવાજ ઉઠાવવા સૌ ખેડૂતો જોડાઈ રહ્યા છે।